ભૂત સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત ઠંડળા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આ વખતે બુલેટ ટ્રેનમાં નિર્માણ પામી રહેલા હિંડોળા લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે. ભુજના નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં હરિભક્તો દ્વારા બુલેટ ટ્રેનનું મોડલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. હાલ જ સત્સંગીઓ અને સંતગણ દ્વારા આ મોડેલ તૈયાર કરવામાં મગ્ન બન્યા છે અને સમગ્ર કચ્છની જનતા માટે આ બુલેટ ટ્રેનમાં હિંડોળા મહોત્સવ આકર્ષણનું કેન્દ્ર બનશે. ભુજ મંદિરની અંદર દર વર્ષે આ હિંડોળાની અંદર કંઈક નવું નવું આયોજન લાવવાનું હોય છે. એ જ રીતે આ વર્ષે સંતોએ મનમાં સંકલ્પ કર્યો કે ભારતની અંદર આગામી દિવસોમાં બુલેટ ટ્રેન આવી રહી છે, તો એ બુલેટ ટ્રેન આવે એના પહેલાં આપણે ભગવાનને એ બુલેટ ટ્રેનની અંદર પધરાવી અને મહોત્સવ ઉજવીએ, એટલે અધિક હિંડોળાની અંદર એક આબેહૂબ બુલેટ ટ્રેનનું મોડલ તૈયાર કરવામાં આવ્યું છે અને એની અંદર અનેક પ્રકારના હિંડોળાઓ ગોઠવવામાં આવશે અને એ હિંડોળાઓની અંદર આગામી 8 તારીખથી એમનો શુભ પ્રારંભ થશે અને 20-25 દિવસ આ દર્શન ખુલ્લા મૂકવામાં આવશે અને એ હિંડોળાના દર્શન અને આ ટ્રેનના દર્શન અને એ સિવાય એક મોટો રથ છે એમની અંદર પણ મોટો હિંડોળો આવશે, એમાં પણ ભગવાનને ઝૂલાવવામાં આવશે. આવી 1 મહિના સુધી અલગ અલગ પ્રકારની ભગવાનને રાજી કરવાની સેવાકીય પ્રવૃત્તિ એ ચાલી રહી છે અને આ બુલેટ ટ્રેનને માટે લગભગ 1 મહિનો થયો 40-45 જણા કન્ટિન્યુઅસ સેવા બજાવી રહ્યા છે રાત્રિ દિવસ જોયા વિના અને ત્યારે 8 તારીખ સુધી એ ટ્રેન તૈયાર થઈ જશે. અત્યારે હિંડોળાના દર્શનની હજી શરૂઆત છે, એ શરૂઆત છે ત્યારે 2,000-3,000 માણસો આવતા હોય, પણ જ્યારે બુલેટ ટ્રેન શરૂ થઈ જશે ત્યારથી લગભગ દરરોજ 8-10 હજાર માણસો દર્શન કરવા આવશે અને એમાં શનિ રવિનો તે દિવસે તો ગણતરી પણ ન કરી શકાય એટલા ભક્તો દર્શન કરવા માટે આવશે.